टाइगर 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 मेरे मोबाइल में एक कॉल आया, ये जाल में सांप फंस गया। कौन सा सांप है देखिए, अभी वीडियो में बने रहो। जय हिंद जय भारत। जो वीडियो તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। મિત્રો शामिल साहब है, जाल में फंस गया। तो पगमा जो આમાં કઈ મૂકવાનું ને તો આ બધો કવડી લે હે તને લઈ કવડી ની જો તું કે એટલે એ તું સીપીએ પેલા ના ઈસવણીએ પકડે જોઈ આખોનો મારી જોવા છે ના તારા કરતા મને બુદ્ધિ છે શૈલા એ હવરા તો ફાઈલો કાન જોઈને કે બસ આ કાઢને हलवा है तारा में મૂકી દીધું વાહ એ થોડુંક કોવડું વાહ બચ્ચો કાળે બચ્ચો બોરે હા મારી એક વાત દીને અમે તો કેમ જનો દાદા સુની એ તો આમ રાખજો ને એમને કોડી ની આ બીયો ની આ બીજો હા તો શૂટિંગ ઉતારી मार बाजू में ये मेरा वीडियो बनाता है, एडिटिंग वाला है, ये वीडियो बनाने वाला है। इसका वीडियो मैं बनाता हूँ। आप फांसी दे दी એ તું ફાંસી આમ છે આમ દેજો કાઢો ગાલી બધું કવડી રહેલા આ ખાલી ગમે છોકરો મારી તો ભાગ માં તો તું તમારા મોબાઈલ માં ઉતારું મોલ્લો ખાન જો મોલ્લો ભાગી ગયો ટ્રાફિક ત્યાં
આ બટુક જાઓ કાન પકડ લીધો હોય તો ઘર છે એ વઈ જાય કોણ જો શોધ તો ખરી હતા આ એક ફેરવી નાખ ફેરવી ના હોય નહીં ઓલા બધે બેહાડવા ફેરવી નાખ પાણીમાં ટટકાવો હવે દેખતા ખવા આવતા ઓલા હોય આજ તો કરવા ચાલે આની પાછો વળીને નહીં આવી હું મોબાઈલ શું કરવા લાગે વગર તો પકડાથી બોલાવતી આડી જે છે